જુઓ મિત્રો, આ દુનિયામાં હજી માનવતા જીવંત છે. જો આ કૂતરું એક ખાડામાં ફસાઈ ગયું હતું અને બહાર નીકળવાની કોઈ આશા નહોતી, ત્યારે એક જેસીબીના ડ્રાઈવરે જોવો કેવી મહેનત કરી અને આ કૂતરાને બહાર કાઢવા માટે ઘણી પ્રયાસ કર્યા અને છેવટે જોવો આ રીતનું કૂતરું અંદર ડોઝરની અંદર બેસી ગયું છે અને આ રીતનું એને બહાર કાઢી અને રેસ્ક્યુ કામ કર્યું છે. એટલે આ જેસીબીના ડ્રાઈવરને એક વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.